નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમે છો અમિત તન્ના સાથે. મિત્રો, આપણી નવી સિરીઝ બાયોલોજી ઇન 30 ડેઝના આજના 27મા દિવસે તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, બસ આપણી આ સિરીઝ પૂર્ણતાના આરે છે. બરાબર છે, ઘણા બધા પ્રશ્નો તૈયાર થઈ ગયા છે, થોડાક જ પ્રશ્નો બાકી છે. બરાબર છે, અને તમારી પ્રિલિમ પરીક્ષા પણ નજીક આવી રહી છે, તો તેની તૈયારી પણ કરતા હશો. ઓકે મિત્રો, વાત કરીએ આગળ એ પહેલા આપણા સૂચનોને તો ખાસ ફોલો કરવાના છે, કરતા રહીશું. અને મિત્રો, આજનો વિડીયો ખાસ છે, માત્ર ને માત્ર કન્સેપ્ટ બેઝડ ક્વેશ્ચન્સ જ લીધેલા છે. બરાબર છે. અને મિત્રો, આ જે કન્સેપ્ટ બેઝ ક્વેશ્ચન્સ છે જેમાં મેં જોડકા રાખેલા છે અને તે તમારી બોર્ડ એક્ઝામ માટે, ગુજકેટ માટે અને નીટ માટે અતિશય કામના છે. તમને સૌને ખ્યાલ છે કે આપણી આ જે પરીક્ષાઓ છે એમાં જોડકા પ્રકારના પ્રશ્નો મિનિમમ 2 કે 3 પ્રશ્નો તો એમસીક્યુમાં પૂછાય જ છે. બરાબર છે. તો દરેક ચેપ્ટરમાંથી જે અગત્યના જોડકાઓ છે એમાંથી અમુક જોડકા આપણે લઈ લીધેલા છે, થોડા ઘણા બાકી હતા એ પણ આજે લેવાનો પ્રયાસ કરું છું. બરાબર છે મિત્રો, આજે હું તમને 20 જોડકા આપું છું. બરાબર છે. આ 20 જોડકા છે એ અલગ અલગ ચેપ્ટરમાંથી છે. તેમાંથી તમે પ્રોપર અભ્યાસ કરજો, યોગ્ય રીતે ટેક્સ્ટબુક પ્રમાણે સમજી વાંચી અને જોડવાનો પ્રયાસ કરજો. બરાબર છે, કે જેને કારણે તમારા જે કન્સેપ્ટ બેઝ જે એમસીક્યુ છે એ પણ સાથે તૈયાર થઈ જાય અને જોડકા પણ તૈયાર થાય. દાખલા તરીકે એક જોડકું હોય એમાં 4 મુદ્દાઓ સામે આપેલા હોય. બરાબર છે, તમે 4 મુદ્દા જોડશો એટલે તમારા 4 એમસીક્યુ તૈયાર થયા. બરાબર છે. એટલે આ રીતે જો 20 જોડકા તૈયાર કરો તો એમ ગણતરી કરીએ કે 1 માંથી 4 તો 20 ચોક 80, તો 80 જેટલા એમસીક્યુ તમારે તૈયાર થઈ જશે. બરાબર છે મિત્રો, ખાસ સમજો, જોડકાવાળા પ્રશ્નો છે ને આમ તો સહેલા હોય છે. તમને એક જો સાચો મુદ્દો જોડતા આવડે ને તો બાકીના તમને આરામથી મળી જાય. બરાબર છે, પરંતુ જોડકાના દરેક વિભાગને જોડતા જાઓ અને એમાંથી તૈયારી કરતા જાઓ તો તમારા ટોટલ આજના 20 જોડકામાંથી 80 જેટલા એમસીક્યુ તૈયાર થઈ જશે. બરાબર છે, તો એ ખાસ તૈયાર કરતા રહેજો, પાકું કરતા રહેજો. બરાબર છે. અને મિત્રો, હવે વારાફરથી આ જોડકાઓ તમારી સામે આવશે. દરેક જોડકાને વ્યવસ્થિત ન્યાય આપી અને તૈયાર પણ કરી લેજો. બરાબર છે. ઓકે મિત્રો, તો આ 20 જોડકા તમારે તૈયાર થઈ ગયા હશે. આવતીકાલે ફરીથી નવા પ્રશ્નો સાથે મળશું. તો ત્યાં સુધી વાંચતા રહેજો, તૈયારી કરજો. જય હિન્દ.